હેલો એવરીવન, વેલકમ ટુ સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલ. સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરશું 22મી જૂનના તમામ અગત્યના કરંટ અફેર. શરૂ કરીએ આજનો વિડીયો. સૌથી પહેલા એક પ્રશ્ન તમારા માટે. પ્રશ્ન એવો છે કે 9મો આંતરરાષ્ટ્રીય યોગા દિવસ હતો હમણાં જ, તેની થીમ શું જાહેર કરવામાં આવી હતી? 2023ની યોગા દિવસની થીમ કહેવાની છે. તો ઓપ્શન આપેલા છે તમને. ઘણા બધા પોઈન્ટ આપણે ચર્ચા કર્યા હતા, જેટલા યાદ આવેલ લખવાનો પ્રયાસ કરજો. શરૂ કરીએ આજનો વિડીયો 22મી જૂનના કરંટ અફેર. સૌથી પહેલો ક્વેશ્ચન, ઇસરો દ્વારા NVS-01 સેટેલાઇટ છે કયા રોકેટની મદદથી લોન્ચ કરવામાં આવેલો છે? એકચ્યુઅલમાં લગભગ 29મી મે આ સેટેલાઇટ લોન્ચ થઈ ગયો હતો, પણ આપણે કવર કરવાનું રહી ગયું હતું. તો ઇસરોએ NVS-01 સેટેલાઇટ લોન્ચ કર્યો હતો. એ GSLV F12 રોકેટની મદદથી લોન્ચ કર્યો હતો. આન્સર આવશે ઓપ્શન એ. હાલમાં જ ઇસરો દ્વારા NVS-01 નામનો સેટેલાઇટ છે GSLV F12 રોકેટની મદદથી લોન્ચ કરવામાં આવ્યો હતો. હવે આપણને ખબર છે કે ભાઈ બહુ ભારે વજનના સેટેલાઇટ હોય એને આપણે ના તો PSLV થી લોન્ચ કરી શકીએ, બરાબર, અને ના તો SSLV થી. SSLV થી છે શોર્ટ નાના વજનવાળા સેટેલાઇટ છે લોન્ચ કરી શકીએ. તો GSLV છે 1000 કિલોગ્રામ અથવા તો 1500 કિલોગ્રામ કે 2000 કિલોગ્રામ થી વધારે વેઇટ હોય તો એવા સેટેલાઇટને લોન્ચ કરવા માટે GSLV વપરાય. તો અહીંયા 2232 કિલોગ્રામ આનું સેટેલાઇટનું કુલ વજન છે NVS-01 નું, બરાબર. આંધ્રપ્રદેશના શ્રીહરિકોટા ખાતે આવેલા સતીશ ધવન સ્પેસ સેન્ટરમાંથી આપણે આને લોન્ચ કર્યો છે. NVS નું અહીંયા જે NVS-01 છે, બરાબર, એ નેવિગેશન વિથ ઇન્ડિયન કોન્સ્ટિલેશન એટલે કે નાવિક સર્વિસ છે એના માટેનો બીજી પેઢીનો સેટેલાઇટ છે. તો આ ખાસ યાદ રાખવા જેવો પોઈન્ટ છે. એના પછી થોડાક અગત્યના સેટેલાઇટ યાદ રખાવું. ઇસરોના હમણાં જ લોન્ચ થયા છે, જે 2023માં જે સેટેલાઇટો લોન્ચ કર્યા છે ઇસરોએ, એ યાદ રાખીશું આપણે. એક SSLV D2 થી આપણે US-07 નામનો સેટેલાઇટ આપણે લોન્ચ કર્યો હતો. PSLV C54 થી આપણે ભૂટાનનો INS-2B નામનો સેટેલાઇટ લોન્ચ કર્યો હતો, જેને આપણે ભૂટાન સેટ પણ કહીએ છીએ. PSLV C55 એનાથી સિંગાપોરના બે સેટેલાઇટ લોન્ચ કર્યા, ટેલિયોS2 અને લ્યુમિલાઇટ 4. અને LVM-3 આ રોકેટની મદદથી વનવેબના 32 સેટેલાઇટ લોન્ચ કર્યા વનવેબ કંપનીના. તો આટલા ઇસરોના અગત્યના લોન્ચિંગ થયા હતા 2023માં. તો જો ક્વેશ્ચન આવે તો આમાંથી કોઈ પણ તમારી બહાર નહીં જાય. હાલમાં જ લીડ નેટ ઝીરો કાર્બન સર્ટિફિકેશન એમાં કયા દેશે ટોચનું સ્થાન પ્રાપ્ત કર્યું? ગઈકાલે આપણે વન લાઇનરમાં ક્વેશ્ચન જોઈ લીધો છે, તો આનો આન્સર શું આવશે? ભારત આવશે, એ ખબર છે આપણને. તો લીડ નેટ ઝીરો કાર્બન સર્ટિફિકેશનમાં ભારત ટોચના સ્થાને છે. બીજા ક્રમ પર અમેરિકા, ત્રીજા ક્રમ પર ચીન છે, બરાબર. અહીંયા ટોપ 3 ની ખબર પડી ગઈ. હવે મેં તમને ત્યારે કીધું હતું કે હું તમને ભારતની રેન્કિંગ તમને યાદ રખાવીશ, જેટલી પણ હમણાં લેટેસ્ટ જાહેર થઈ છે એમાંથી. તો વર્લ્ડ હેપીનેસ રેન્કિંગમાં ભારતનો ક્રમ યાદ રાખીશું, 126મો હતો. હ્યુમન ડેવલપમેન્ટ ઇન્ડેક્સમાં ભારત 132માં ક્રમ ઉપર હતું. વર્લ્ડ પ્રેસ ફ્રીડમ ઇન્ડેક્સમાં ભારત 161માં સ્થાન ઉપર હતું. ગ્લોબલ હંગર ઇન્ડેક્સની વાત કરું તો એમાં 107માં ક્રમ ઉપર હતું. લોજિસ્ટિક પરફોર્મન્સ ઇન્ડેક્સની વાત કરું તો એમાં ભારત 38માં ક્રમ ઉપર હતું. ક્લાઇમેટ પરફોર્મન્સ ઇન્ડેક્સની વાત કરું તો ભારત 8મા ક્રમ ઉપર હતું. અને ફાયર પાવર ઇન્ડેક્સની વાત કરું તો ભારત 4થા ક્રમ પર. યુનિકોર્ન ઇન્ડેક્સની વાત કરું તો એમાં ભારત 3જા ક્રમ પર હતું. તો જેટલા પણ લેટેસ્ટ રેન્કિંગ જાહેર થઈ છે એ બધી જ તમારી માટે આવી ગઈ છે. ભારતનો ક્રમ ખાસ યાદ રાખવાનો છે. હાલમાં જ કઈ સંસ્થા દ્વારા ભારતીય ભાષા કાર્યક્રમ શરૂઆત કરવામાં આવ્યું છે? ભારતીય ભાષા કાર્યક્રમ ગૂગલે શરૂ કર્યું છે ભારત માટે. તો આન્સર આવશે ઓપ્શન સી. કોઈ એવી બે વ્યક્તિઓ કે જેની લેંગ્વેજ અલગ અલગ હોય. રિજનલ કન્નડ વ્યક્તિ છે એ તમિલ વ્યક્તિ સાથે કોમ્યુનિકેટ ના કરી શકે, ના તો એને હિન્દી આવડે છે, ના તો એને ઇંગ્લિશ આવડે છે. તો તમિલને પહેલા માટે કોમ્યુનિકેટ કરવું હોય તો એના માટે આપણને લેંગ્વેજ ટ્રાન્સલેશનની જરૂર પડે. તો ભારતીય ભાષા કાર્યક્રમ એ માટે શરૂ કરવામાં આવ્યું છે ગૂગલ દ્વારા. ગૂગલ છે એ આલ્ફાબેટની એક કંપની છે, બરાબર. ગૂગલ એક પોતે તો કંપની છે જ, પણ એ કોની પેટા કંપની છે? તો કે આલ્ફાબેટની કંપની છે. ગૂગલના CEO અત્યારે સુંદર પિચાઈ છે, બરાબર. અને બાકી આ કાર્યક્રમ છે ભારતીય ભાષા કાર્યક્રમ, એ સ્થાનિક પ્રકાશકો છે એને મદદરૂપ કરશે, ટ્રેનિંગ આપશે અને ફંડિંગ પણ આપશે એ લોકોને, બરાબર. બાકી વાત કરું તો ઓપન એઆઈ ચેટબોટ છે એ ઓપન એઆઈ નો જે ચેટબોટ છે એનું નામ શું છે? તો કે ચેટ જીપીટી છે. અને ગૂગલ નો જે ચેટબોટ છે એનું નામ છે બાર્ડ. તેને પણ આપણે યાદ રાખીશું. ભગવાન જગન્નાથની રથયાત્રાનો પ્રારંભ થઈ ગયો છે, બરાબર. આ કયા રાજ્યમાંથી કરવામાં આવ્યો હતો? તો ભગવાન જગન્નાથ એમની રથયાત્રા જે નીકળે છે, મુખ્ય રથયાત્રા જે 9 દિવસ માટે ચાલે છે, તો 9 થી 10 દિવસ જે ચાલતી હોય છે એ ઓડિશામાંથી ચાલે છે. તો ઓપ્શન સી આપણો આન્સર થશે. ભગવાન જગન્નાથની મુખ્ય યાત્રા ક્યાંથી શરૂ થઈ? ઓડિશાના પુરીમાંથી. ઓડિશાના પુરીમાંથી આ શરૂ થઈ, બરાબર. ક્યારે શરૂ થઈ? તો કે અષાઢ સુદ બીજ. સમાપ્ત ક્યારે થાય છે? તો સમાપ્ત થાય અષાઢ સુદ દસમના રોજ.
તો કુલ 9 દિવસ સુધી આ રથયાત્રા ચાલે છે, બીજથી લઈને દસમ સુધી, બરાબર. બાકી વાત કરું તો આ રથયાત્રામાં ભગવાન જગન્નાથ એમનો રથ હોય, એમના ભાઈ બલભદ્રનો રથ હોય અને એમની બહેન સુભદ્રાનો રથ હોય છે, બરાબર. ભગવાન જગન્નાથના રથને શું કહેવાય એવું પણ પૂછે પરીક્ષામાં, તો ધ્યાન રાખવાનું, નંદીઘોષ એમના રથનું નામ છે. આ રથનું નિર્માણ કોના લાકડામાંથી કરવામાં આવે એવો પણ પ્રશ્ન આવી શકે, તો નાળિયેરના લાકડામાંથી આ રથ બનાવવામાં આવે છે, જેથી એને ખેંચવામાં તકલીફ ના પડે, બરાબર. બાકી ભગવાન જગન્નાથનો જે રથ છે એનો કલર લાલ અને પીળો હોય, બરાબર. તો આ ખાસ ધ્યાન રાખશું. બાકી ગુજરાતની અંદર જે રથયાત્રા છે એનો પ્રારંભ ક્યાંથી થાય છે? અમદાવાદમાંથી. મુખ્ય રથયાત્રા આપણી અમદાવાદથી નીકળે છે. રોના નવા અધ્યક્ષ કોણ બન્યું છે હાલમાં જ? રોના નવા અધ્યક્ષ બન્યા છે હાલમાં જ સામંત કુમાર ગોયલ. સોરી, સામંત કુમાર ગોયલ તો પહેલા હતા અને હવે બન્યા રવિ સિન્હા. તો ઓપ્શન બી આપણો આન્સર થશે. તો હાલમાં જ રવિ સિન્હા છે રોના અધ્યક્ષ બન્યા છે. સામંત કુમાર ગોયલનું એમણે સ્થાન લીધું છે. રોનું પૂરું નામ પૂછી શકાય, રિસર્ચ એન્ડ એનાલિસિસ વિંગ. સ્થાપના 21 સપ્ટેમ્બર 1968 અને મુખ્ય મથક નવી દિલ્હીમાં છે. અને રોની સ્થાપના કરનાર વ્યક્તિ પૂછે તમને તો RN કાવ અને ઇન્દિરા ગાંધી બંને મળીને આ રોની સ્થાપના કરી. બાકી વાત કરીએ તો થોડીક અગત્યની નિયુક્તિ યાદ રાખી લઈએ. સીબીઆઈના નવા અધ્યક્ષ પ્રવીણ સૂદ બન્યા હતા. CVC સેન્ટ્રલ વિજિલન્સ કમિશન કેન્દ્રીય સતર્કતા આયોગ એના નવા અધ્યક્ષ બન્યા પ્રવીણ કુમાર શ્રીવાસ્તવ. અને ચીફ ઇલેક્શન કમિશનર અત્યારે કોણ છે? CEC એ રાજીવ કુમાર છે. આ થોડીક અગત્યની નિયુક્તિ પણ આપણે યાદ રાખી લઈએ. એશિયાઈ ફેન્સિંગ ચેમ્પિયનશિપ એટલે કે તલવારબાજી ચેમ્પિયનશિપ છે એનું આયોજન કયા દેશમાં થયું હતું? તો એશિયાઈ ફેન્સિંગ ચેમ્પિયનશિપ છે એનું આયોજન હાલમાં જ થયું ચીનમાં, બરાબર. એમાં ભારતના ભવાની દેવી છે, બરાબર, એણે બ્રોન્ઝ મેડલ મેળવેલો એટલે કે કાંસ્ય પદક મેળવેલો ભવાની દેવીએ. અને ફેન્સિંગમાં ઓલિમ્પિકમાં ભાગ લેનાર ભારતના સૌથી પહેલા મહિલા પણ એ બન્યા હતા ભવાની દેવી, એ પણ અગત્યનો પોઈન્ટ છે. અને ફેન્સિંગમાં ભારત માટે સૌથી પહેલા મહિલા બન્યા કે જેમણે એશિયાઈ ફેન્સિંગ ચેમ્પિયનશિપમાં ભારત માટે મેડલ લાવેલો હોય, તલવારબાજીમાં મેડલ લાવેલો હોય એવા સૌથી પહેલા મહિલા બનેલા. વિશ્વ સંગીત દિવસ ક્યારે ઉજવાયેલો? તો હાલમાં જ વિશ્વ સંગીત દિવસ 21મી જૂને ઉજવવામાં આવેલો હતો. આન્સર આવશે 21 જૂન. 21 જૂનના રોજ વિશ્વ સંગીત દિવસ ઉજવાયેલો. 2023ની થીમ છે મ્યુઝિક ઓન ધ ઇન્ટરસેક્શન્સ. 1982માં સૌથી પહેલી વખત ઉજવેલો. વિશ્વ હાઇડ્રોગ્રાફી દિવસ આ પણ 21મી જૂને ઉજવાય છે, તો આન્સર આવશે 21 જૂન. ઇન્ટરનેશનલ હાઇડ્રોગ્રાફી ઓર્ગેનાઇઝેશન એમના દ્વારા આ દિવસ ઉજવાય છે, 21મી જૂને ઉજવવામાં આવે છે. સૌથી પહેલી વખત 2006માં ઉજવ્યો. એના પછી છે ઇન્ટરનેશનલ ડે ઓફ ધ સેલિબ્રેશન ઓફ સોલિસ્ટિક. આ ક્યારે ઉજવાય છે? તો આ પણ 21 જૂને ઉજવાય છે, સોલિસ્ટિક ડે, બરાબર. તો ઇન્ટરનેશનલ ડે ઓફ ધ સેલિબ્રેશન ઓફ સોલિસ્ટિક આ 21 જૂનના રોજ ઉજવાય છે. ગુજરાતમાં આને સંક્રાંતિ કહેવાય, પણ પહેલી સંક્રાંતિ નહીં, મકર સંક્રાંતિ વાળી સંક્રાંતિ નહીં. ઓકે. બાકી સૌથી પહેલી વખત 2019માં આપણે આને ઉજવ્યો છે. 21 જૂન એ સૌથી લાંબો દિવસ પણ હોય છે, યોગા ડે પણ હોય છે, મ્યુઝિક ડે પણ હોય છે. આ બધા અગત્યના દિવસો છે જે 21 જૂને હોય છે. સૌથી ટૂંકો દિવસ ક્યારે હોય એવું પૂછ્યું તો 22મી ડિસેમ્બરે. ઓકે. અને દિવસો અને રાત બંને સરખા ક્યારે હોય? તો 23 સપ્ટેમ્બરે એક દિવસ એવો આવે છે ને 21 માર્ચ, બે દિવસો એવા હોય છે કે જ્યારે દિવસ અને રાત બંને સરખા હોય છે. સાત્વિક સાઈરાજ અને ચિરાગ શેટ્ટીની જોડીએ કઈ બેડમિન્ટન ટુર્નામેન્ટનું ટાઇટલ હાલમાં જીતી લીધું છે? તો ઇન્ડોનેશિયા ઓપનનું ટાઇટલ બંનેએ જીતી લીધું છે. ગાંધી શાંતિ પુરસ્કાર 2021 થી કોને સન્માનિત કરવામાં આવ્યું છે? તો ગીતા પ્રેસને ગાંધી શાંતિ પુરસ્કાર 2021 થી સન્માનિત કરવામાં આવેલું છે. ઓકે. અને આની સ્થાપના ક્યારે થઈ હતી ગીતા પ્રેસની? તો કે 1923માં. અને અત્યારે 100 વર્ષ પૂરા થઈ ચૂક્યા છે. સિકલ સેલ એનિમિયા દિવસની ઉજવણી ક્યારે થઈ હતી? 19 જૂને જતો રહ્યો સિકલ સેલ એનિમિયા દિવસ. સિકલ સેલ એનિમિયા અવેરનેસ દિવસ પણ કહેવાય. હાલમાં જ કયા રાજ્યમાં ગોબર ન્યાય યોજના શરૂ કરવામાં આવી છે, જેના અંતર્ગત સરકાર 10 રૂપિયા પ્રતિ કિલો ગોબર ખરીદશે? તો ઝારખંડમાં યોજના શરૂ કરવામાં આવી છે, તો આન્સર આવશે ઝારખંડ. મેં અગાઉ એકવાર વિડીયોમાં વાત કરી છે. બાકી આજનો વિડીયો અહીંયા સાથે સમાપ્ત કરીએ. 22મી જૂનનો મળીએ 23મી જૂનના વિડીયોમાં. તો મેં તમને જે પ્રોમિસ આપ્યા તેમાંથી હવે માત્ર એક વિડીયો બાકી છે, બરાબર. બાકી બધા જ વિડીયો મેં તમારા માટે પબ્લિશ કરી દીધા છે. મેં તમને 2 દિવસનો ટાઈમ માંગ્યો, તેની જગ્યાએ મેં આજના દિવસમાં જ બધા વિડીયો કમ્પ્લીટ કરીને આપી દીધા છે. આજે 25 તારીખ છે, બરાબર. અને આજના દિવસમાં મેં 23 તારીખ સુધીના વિડીયો છે બાકી રહ્યા છે એમાંથી કમ્પ્લીટ કરી દીધા છે. ક્લિયર? તો હવે બાકી રહ્યા 24-25ના વિડીયો, અને આવતીકાલે કદાચ 26 તારીખ સુધીમાં કદાચ હું એ વિડીયો પબ્લિશ કરી શકું કે ના કરી શકું, પણ 27 તારીખ સુધીમાં બધા વિડીયો પબ્લિશ થઈ જશે. ક્લિયર?